નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચટપટી ટેસ્ટી રગડા પેટીસ, જેના માટેની આપણે તૈયારી કરી લઈએ। સૌપ્રથમ મેં અહીંયા સફેદ કલરના વટાણા છે એ 5 થી 6 કલાક પલાળેલા હતા। ગરમ પાણીમાં પલાળો તો જલ્દી પલળી જશે। આપણે એને બાફવા મૂકશું। ત્યારબાદ આપણે ચટણીની તૈયારી કરી લઈએ। ખાટી મીઠી ચટણી બનાવવાની છે, જેથી કરીને આંબલીને મેં અડધી કલાક માટે પાણીમાં પલાળેલી હતી। આપણે એની અંદર ખજૂર એડ કરશું અને ગોળ પણ એડ કરશું। ત્રણેયની માત્ર સરખી રાખવાની છે। થોડુંક આંબલીનું પાણી અંદર એડ કરી દઈએ અને આંબલીનું ચટણી બનાવી લઈએ। આંબલીની ચટણી છે એ બનીને રેડી થઈ ગઈ છે। હવે આપણે ગ્રીન કલરની ચટણી બનાવી લેશું, જેના માટે મેં ધાણા લીધા છે, મરચાના ટુકડા છે, લસણ છે, આદુનો ટુકડો છે, લીંબુ છે, એને પણ એડ કરી દઈએ। ઉપરથી આપણે દાળિયા એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું। ગ્રીન કલરની ચટણી છે એ પણ બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। હવે આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। જો તમને પતલી લાગે તો તમે એમાં દાળિયા એડ કરી શકો છો। આપણે પાણી નાખીને બધી ચટણી બાઉલમાં લઈ લઈશું। સરસ મજાની ચટણી બની ગઈ છે। હવે આપણે અન્ય તૈયારી કરી લઈએ। વટાણા છે એ પણ બફાઈ ગયા છે। એ 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, એમાંથી એક બટાકું છે હું આપણે રગડો બનાવવા માટે રાખું છું અને 3 બટાકા છે એને આપણે પેટીસ બનાવશું। પેટીસ બનાવવા માટે મેં અન્ય કોઈ પૌવાનો કે લોટનો ઉપયોગ કરેલો નથી, બટાકાથી જ પેટીસ બનાવીશું। જેના માટે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ એડ કરેલી છે। ત્યારબાદ લાલ મરચું પાવડર, હળદર પાવડર અને જીરા પાવડર ત્રણેય ઉમેરેલું છે। ગરમ મસાલા સાથે સાથે એડ કરી દઈએ। બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। હવે આપણે એની એક સરખી પેટીસ બનાવીશું। પેટીસ બનાવવા માટે આપણે કોઈ પણ જાતનો લોટનો ઉપયોગ કરેલો નથી, એટલે આપણે જ્યાંથી ક્રેક થાય અહીંયાથી સરસ રીતે કવર કરીને પેટીસ બનાવી લેશું। રગડાની પેટીસ છે હંમેશા સિમ્પલ જ હોય છે, એ આપણે જ્યારે ક્રિસ્પી પેટીસ બનાવી એવી હોતી નથી, જેથી કરીને અન્ય કોઈ લોટ ઉમેરેલો નથી। સરસ રીતે બની જાય છે। એક પછી એક આપણે પેટીસ બનાવી લેશું। સરસ રીતે આપણે બધી પેટીસ બની ગઈ છે। હવે આપણે એને ફ્રાય કરી લઈશું। આપણે આને સેલો ફ્રાય કરવાની છે। તેના માટે એક કડાઈ છે, એની અંદર મેં 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે। આપણે પેટીસને છે સેલો ફ્રાય કરવાની છે। તેલ થઈ જાય આપણે એટલે એમાં પેટીસ ઉમેરી દઈશું। પેટીસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાની છે, જેથી કરીને એ અંદરથી કાચી ન રહે। બંને બાજુ સરસ રીતે આપણે એને શેકી લેવાની છે। એક બાજુ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે એને ફેરવી દઈશું। પેટીસને આપણે નિરાતે અને હળવેથી ફેરવવાની છે। આપણી પેટીસ છે એક પછી એક સરસ રીતે તળી લેવાની છે। આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। એવી રીતે આપણે બધી પેટીસ છે એ તળી લેશું। આપણી બધી પેટીસ છે એ તળાઈ ગઈ છે। હવે આપણે રગડો બનાવી લઈએ। એ જ પેનમાં આપણે 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। આપણે રગડાનો વઘાર કરવાનો છે। ત્યારબાદ આપણે એક કડાઈમાં 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેની અંદર ડુંગળી ચોપ કરેલી છે અને આખા જીરું છે એનો વઘાર કરવાનો છે। ડુંગળી થઈ જાય ત્યારબાદ આપણે એમાં ટમેટાના ટુકડા છે એ એડ કરશું। સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ છે એને એડ કરી દઈએ। વઘાર થઈ ગયો છે। હવે આપણે એની અંદર બાફેલા વટાણા છે અને બટેકાના ટુકડા છે એને પણ એડ કરી દઈએ। બટેકાના ટુકડા ઓપ્શનલ છે, જો તમારે રગડો ઘાટો કરવો હોય તો તમે ઉમેરી શકો છો। ચપટી હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર,
જીરું પાવડર છે એને પણ એડ કરેલો છે. લાસ્ટમાં આપણે ચાટ મસાલો છે એને એડ કરી દઈએ. બધા મસાલાને સરસ રીતે રગડામાં મિક્સ કરી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. તમે ઠંડુ કે ગરમ કોઈ પણ પાણી ઉમેરી શકો છો. હવે આપણે રગડાને ગરમ કરી લઈએ. મેશરની મદદથી આપણે વટાણાને અધકચરા ક્રશ કરશું, જેથી કરીને રગડો છે એ ઘાટો થઈ જાય. રગડો આપણે ઉકળે એટલે આપણે એને બહાર કાઢી લઈશું. રગડો સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં અહીંયા પ્લેટ લીધી છે. એની અંદર પહેલાં રગડો ઉમેરીશું, તેની ઉપર પેટીસ ઉમેરીશું. પેટીસની ઉપર પાછો આપણે રગડો એડ કરશું. આપણી વાનગીનું નામ જ છે રગડા પેટીસ, જેથી કરીને સરસ રીતે આપણે એમાં મસાલા અન્ય છે એ પણ એડ કરી દઈશું. ખજૂર આમલીની ચટણી છે એને એડ કરેલી છે. ગ્રીન કલરની લીલી ચટણી છે ફુદીનાની, એ પણ એડ કરેલી છે. ડુંગળી છે, ટમેટા છે, દાડમના દાણા છે. લાસ્ટમાં આપણે ખારી સિંગ છે એટલે કે મસાલા સિંગ એને એડ કરશું અને ઉપરથી સેવ ઉમેરી દઈશું. આપણી રગડા પેટીસ બનીને રેડી થઈ ગઈ છે. આપણે એને ટેસ્ટ કરીએ. એકદમ સરસ અને ટેસ્ટી બનેલી છે. એકવાર જરૂરથી બનાવજો.